નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 ની અંદર ગણિતની અંદર પ્રકરણ નંબર 3 દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મની અંદર આપણે છેલ્લે ભાગ નંબર 10 જોયેલો હતો અને એની અંદર આપણે અલગ અલગ સમીકરણ જે છે મેળવેલા હતા. એની પછી નેક્સ્ટ જે છે ભાગ નંબર 11 ની અંદર આપણે ક્વેશ્ચન નંબર 7 નો અભ્યાસ કરીએ અને આ પ્રશ્ન જે છે એ સ્વાધ્યાય 3.2 નો ક્વેશ્ચન નંબર 7 જે છે એ છેલ્લો પ્રશ્ન. ઓકે, અને આની પછી એક બહુ જોરદાર મેથડ જે છે એ આવવાની છે અને એની અંદર આપણે ઘણા બધા દાખલાઓ ગણવાના છે. તો આપણે આની અંદર શરૂઆત કરીએ. પહેલાં તો રકમ તમને કેવી આપેલી છે એની અંદર જોઈએ. સમીકરણો x - y + 1 = 0 અને એક સમીકરણ આવું છે અને એક સમીકરણ આવું છે 3x + 2y - 12 = 0 દ્વારા દર્શાવાતી રેખાઓના આલેખ દોરો. એનો મતલબ કે બંને જે તમને સમીકરણ આપેલા છે બંને સમીકરણની મદદથી આપણે યામ મેળવશું અને એ યામને આપણે કોઈ એક ગ્રાફની અંદર દર્શાવવાના છે. આગળ વાંચો. આ રેખાઓ અને x અક્ષ દ્વારા રચાયેલા ત્રિકોણના શિરોબિંદુઓના યામ દર્શાવો. તો પહેલાં તો આપણે યામ દર્શાવીએ કે યામ કેવી રીતે આવે છે અને કેવી રીતે છેદે છે અને પછી એને x અક્ષ સાથે જોડી દઈએ એટલે ત્રિકોણ બનશે અને એને આપણે છાયાંકિત કરવાનો છે. દર્શાવો અને બનતા ત્રિકોણાકાર પ્રદેશને છાયાંકિત કરો. એનો મતલબ કે આપણે ભાગને દર્શાવવાનો છે કે કયો ભાગ જે છે એ આપણે છાયાંકિત કરશું. પણ ક્યારે ખબર પડે? તમારી પાસે યામ હોય તો તમને ખબર પડે. તો પહેલાં તો આપણે સમીકરણ જે આપેલું છે લખીએ x - y + 1 = 0, જેની અંદર હું yને સૂત્રનો કરતા બનાવી દઉં તો x + 1 બરાબર અહીંયા -y છે બરાબરની જમણી બાજુ જાય તો +y થાય. એનો મતલબ કે તમને મળી ગયું y બરાબર x + 1. હવે xની જગ્યાએ અલગ અલગ કિંમત મૂકીએ આપણે. ધારો કે હું મેકું છું xની જગ્યાએ 0 તો મને મળશે y બરાબર 0 + 1 બરાબર 1. ચલો હવે લખીએ આપણે xની જગ્યાએ દાખલા તરીકે 2 લખીએ તો શું થશે? y બરાબર 2 + 1. એનો મતલબ કે 2 ને 1 3 થાય. xની જગ્યાએ દાખલા તરીકે આપણે લખીએ -1 તો શું થશે? y બરાબર -1 + 1 બંને કેન્સલ. એનો મતલબ કે 0 મળી ગયા. આટલા તો ગણાય. ચલો ભાઈ કોષ્ટક બનાવી નાખીએ. અહીંયા x અહીંયા y. xની જગ્યાએ 0 અને yની જગ્યાએ 1, xની જગ્યાએ 2 yની જગ્યાએ 3, xની જગ્યાએ -1 yની જગ્યાએ 0 તમને મળી ગયા. આપણે આ જે તમને યામ મળી ગયા x અને yની જે અલગ અલગ કિંમત મળી દરેકને આપણે ગ્રાફની અંદર દર્શાવશું. એની પછી નેક્સ્ટ તમને બીજું સમીકરણ આવું કંઈક આપેલું છે 3x + 2y - 12 = 0. ચલો ભાઈ અહીંયા 3x, એક કામ કરીએ 2yને સૂત્રનો કરતા બનાવી દઈએ ડાયરેક્ટ તો શું થશે? -12 બરાબરની જમણી બાજુ જાય તો +12 વત્તા 3x બરાબરની જમણી બાજુ તો -3x. ચલો y બરાબર 12 - 3x 2 ગુણાકારમાં છે, ઓલી બાજુ જશે તો ભાગાકારમાં. હવે xની જગ્યાએ કિંમત મૂકીએ. એવી કિંમત તમારે મેકવાની કે જેની મદદથી તમને yની કિંમત પૂર્ણાંકની અંદર મળે. ધારો કે હું લખું xની જગ્યાએ 0 તો શું થશે? y બરાબર 12 - 3 × 0 ના છેદમાં 2. અહીંયા 12 - 3 × 0 તો 0 થશે ના છેદમાં 2. 12 ના છેદમાં 2, 2 × 6 = 12. એનો મતલબ કે તમને મળી ગયા 6. ચલો ભાઈ એક્સની જગ્યાએ કેટલા લખશું? દાખલા તરીકે હું લખું 4 થાય ને, અહીંયા 4 તરીને 12 થઈ જશે એટલે 4 લખીએ દાખલા તરીકે. તો y બરાબર 12 - 3 × 4 ના છેદમાં 2. એનો મતલબ 12 - 4 તેરી તો કે 12 ના છેદમાં 2. 12માંથી 12 જાય 0 / 2. એનો મતલબ કે 0. ચલો હજી એક એદી વેલ્યુ આપણે લખીએ દાખલા તરીકે. કેટલા લખશું? અહીંયા 6 લખીએ xની જગ્યાએ દાખલા તરીકે 6. x બરાબર 6 તો શું થશે? y બરાબર 12 - 3 × 6 ના છેદમાં 2. અહીંયા 12 - 6 તેરી તો કે 18 ના છેદમાં 2. ચલો ભાઈ વચ્ચે ઓછે તો કે ઓછા. 18માંથી 12 બાદ કરી દો તો 6. મોટા નિશાની એનો મતલબ કે -6 ના છેદમાં 2. એનો મતલબ 2 તેરી 6 પણ માઇનસ આવશે ને, અહીંયા આગળ માઇનસ છે એટલા માટે આપણે લખ્યા -3. આપણને કેવું કોષ્ટક મળશે એ અહીંયા દર્શાવી દઈએ. x અને yની અલગ અલગ કિંમત મૂકી દઈએ. x બરાબર 0 આગળ 6, અહીંયા 0 આગળ 6.
चलो भाई 4 आगळ 0 अहींया 4 आगळ 0 6 आगळ -3 6 आगळ -3 હવે આપણે ગ્રાફની અંદર દર્શાવીએ અને ગ્રાફની અંદર દર્શાવીએ પછી આપણને ખબર પડે કે એક્સ અક્ષને કઈ રીતના છેદે છે અને એની મદદથી આપણને કેવો ત્રિકોણ મળે છે અને એ ત્રિકોણ જે મળશે એને આપણે દર્શાવશું, અલગ કરીને દર્શાવશું, બરાબર છે। ગ્રાફથી થોડુંક કંઈક અલગ પડે એ રીતના આપણે એને દર્શાવશું, થોડુંક હાઇલાઇટ કરશું અથવા તો એની અંદર ડિઝાઇન દોરીને આપણે દર્શાવશું। ઓકે, તો ચલો આપણે ગ્રાફ જે છે એ દર્શાવીએ, જેની અંદર તમને એક આ કોષ્ટક મળી ગયું છે અને એક આ કોષ્ટક મળી ગયું છે, બંને કોષ્ટકને આપણે ગ્રાફની અંદર દર્શાવીએ। ઓકે, તો ચલો નિહાળીએ આપણે ગ્રાફ। નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય 3.2ની અંદર ભાગ નંબર 11ની અંદર ક્વેશ્ચન નંબર 7ની અંદર રકમ તમને આવી કંઈક આપેલી જ હતી। x - y + 1 = 0 અને બીજું સમીકરણ આપેલું હતું 3x + 2y - 12 = 0 અને એની મદદથી તમને અહીંયા જે છે એ આપણે x ને પણ y ને સૂત્રનો કરતા બનાવીને સમીકરણની અંદર અલગ અલગ કિંમત મૂકી અને તમને કેવી વેલ્યુ મળેલી એ કહી દઈએ। તો કે x = 0 આગળ y = 1, x = 2 આગળ y = 3, x = -1 આગળ y = 0। નેક્સ્ટ જે છે બીજું x = 0 આગળ y = 6, x = 4 આગળ y = 0 અને x = 6 આગળ y = -3। હવે આ દરેકે દરેક વેલ્યુ આ જે છે એ કોષ્ટક 1 અને આ જે છે એ કોષ્ટક નંબર 2 બંનેને આપણે ગ્રાફની અંદર દર્શાવીએ અને તમને એવું કીધેલું હતું કે એ જે ત્રિકોણાકાર પ્રદેશ મળશે તમને x અક્ષ દ્વારા રચાયેલા ત્રિકોણના શિરોબિંદુના યામ તમારે મેળવવાના હતા। ઓકે, પહેલાં આપણે દર્શાવીએ એટલે આપણને ખબર પડશે। તો પહેલાં તો એક્સ અક્ષની અંદર જોઈ લ્યો તો કે એક્સ અક્ષ ઉપર -1 છે અને મેક્સિમમ 6 છે અને વાય અક્ષ ઉપર અહીંયા -3 છે અને મેક્સિમમ 6 છે। તો એક્સ અક્ષને થોડોક હું ઉપર દર્શાવું છું કેમ કે વાય અક્ષની વેલ્યુ તમારે માઇનસ જે છે એ દર્શાવવાની છે એટલા માટે। અને બીજું એ કે તમારો ગ્રાફ જે છે હું બોલપેનથી દર્શાવું છું, તમને વધારે ખબર પડે અને બતાય એટલા માટે। ચલો ભાઈ, આ જે છે એ એક્સ અને અહીંયા આગળ એક્સ ડેશ। ચલો હવે વાય અક્ષ જે છે એ આપણે દર્શાવી દઈએ। દાખલા તરીકે હું દર્શાવું છું વાય અક્ષ અહીંયા આગળ વાય અને અહીંયા આગળ વાય ડેશ, બંને જે બિંદુની અંદર છેદે છે એ મળી ગયું તમને ઉગમ બિંદુ। ચલો હવે આપણે દર્શાવી દઈએ અહીંયા આગળ 1, અહીંયા આગળ 2, અહીંયા આગળ 3, અહીંયા આગળ 4, અહીંયા આગળ 5, અહીંયા આગળ 6, અહીંયા આગળ 7। ચલો ભાઈ, આ બાજુ -1, અહીંયા આગળ -2, અહીંયા આગળ -3, અહીંયા આગળ -4। ચલો ભાઈ, અહીંયા આગળ 1, અહીંયા આગળ 2, અહીંયા આગળ 3, અહીંયા આગળ 4, અહીંયા આગળ 5, અહીંયા આગળ 6, અહીંયા આગળ 7, અહીંયા આગળ 8, અહીંયા આગળ 9। આટલી ઘણી બધી વેલ્યુ લખી આપણે। અહીંયા આગળ -1, અહીંયા આગળ -2, અહીંયા આગળ -3, અહીંયા આગળ -4। ચાલો હવે આપણે ગ્રાફ જે છે એ દર્શાવીએ। તો પહેલું બિંદુ તમને આપેલું છે એક્સ અક્ષ ઉપર 0 અને વાય અક્ષ ઉપર 1, એનો મતલબ કે માત્ર ને માત્ર વાય અક્ષ પરનું બિંદુ 1 એટલે અહીંયા આગળ થશે અને એના યામ તમને મળશે 0 અને 1। ચલો નેક્સ્ટ બીજું જે છે એ આપણે દર્શાવીએ। તમને એક્સ અક્ષ ઉપર 2 દર્શાવેલું છે અને વાય અક્ષ ઉપર 3, એનો મતલબ કે 2 અને 3। એક્સ અક્ષ ઉપર 2 ક્યાં થાય તો કે અહીંયા આગળ, વાય અક્ષ ઉપર 3 ક્યાં થાય તો કે અહીંયા આગળ, બંને આ બિંદુની અંદર ભેગા થશે અને એના યામ તમને મળશે 2 અને 3। ચલો ભાઈ નેક્સ્ટ આગળ જુઓ, -1 એક્સ અક્ષ ઉપર -1 અને વાય અક્ષ ઉપર 0, એનો મતલબ કે માત્ર ને માત્ર એક્સ અક્ષ તમારે દર્શાવવાનો છે અને એના અહીંયા -1 અને 0 આપણે દર્શાવી દીધા। 3 એ 3 બિંદુમાંથી પસાર થતી રેખા આપણે દર્શાવી દઈએ તો આપણને આ પ્રકારની રેખા મળશે। ચલો અને એનું સમીકરણ લખી નાખીએ અહીંયા આગળ x - y + 1 = 0। ચલો હવે નેક્સ્ટ જે છે બીજું એક્સ અક્ષ ઉપર 0 અને વાય અક્ષ ઉપર 6, એનો મતલબ કે માત્ર ને માત્ર તમારે વાય અક્ષ ઉપર 6 દર્શાવવાના છે અને એના અહીંયા લખી નાખીએ ભાઈ 0 અને 6। ચલો આગળ તો કે 4 અને 0, એક્સ અક્ષ ઉપર 4 અને વાય અક્ષ ઉપર 0, અહીંયા આગળ 4 અને 0। ચલો નેક્સ્ટ આગળ જોવો જોઈએ તો શું આપેલું છે 6 અને -3, એક્સ અક્ષ ઉપર 6 અને વાય અક્ષ ઉપર -3, એનો મતલબ કે નીચે મળશે તમને। તો અહીંયા મળી ગયા 6 અને -3।
ઓકે, હવે અહીંયા એક બિંદુ, અહીંયા બે બિંદુ અને અહીંયા ત્રીજું બિંદુ, ત્રણે ત્રણ બિંદુમાંથી પસાર થતી રેખા દર્શાવીએ તો આપણને આ પ્રકારની રેખા મળશે. ચલો ભાઈ, આ જે છે એ તમને મળી ગઈ રેખા. ઓકે, હવે અહીંયા આગળ સમીકરણ લખી નાખીએ. કયા સમીકરણ માટે? તો કે 3x + 2y - 12 = 0 થશે. ચલો, હવે અહીંયા આગળ શું કીધેલું હતું તમને? એક્સ અક્ષ ને જે બિંદુની અંદર છેદે એના તમારે શિરોબિંદુ લખવાના હતા. આ રેખાઓ એટલે આ બંને રેખા અને એક્સ અક્ષ દ્વારા રચાયેલા ત્રિકોણના, એટલે અહીંયા જો ત્રિકોણ બની ગયો, એ ત્રિકોણના શિરોબિંદુના યામ તમારે લખવાના હતા. તો પહેલાં આપણે ત્રિકોણ દર્શાવી દઈએ. ત્રિકોણ જે છે એને છાંયાંકિત કરવાનો છે અને એના શિરોબિંદુના યામ પણ આપણે લખવાના છે. તો અહીંયા પહેલું બિંદુ, અહીંયા બીજું બિંદુ, અહીંયા ત્રીજું બિંદુ, કેમ કે 3 બિંદુની મદદથી ત્રિકોણ બનશે. તો આપણે 3 શિરોબિંદુના યામ જે છે એ લખી નાખીએ. તો આપણને કેવા યામ મળશે એ લખીએ આપણે. અહીંયા લખીએ આપણે કે ત્રિકોણના શિરોબિંદુઓ કયા કયા છે? તો કે પહેલું અહીંયા લખીએ છીએ -1 અને 0. બીજું કયું છે? તો કે 2 અને 3. અને ત્રીજું કયું છે? તો કે 4 અને 0 છે. ચલો ભાઈ, અહીંયા -1 અને 0, અહીંયા આગળ 2 અને 3 અને અહીંયા આગળ 4 અને 0. તમને 3 શિરોબિંદુઓ જે છે એ મળી ગયા. હવે આપણે આ જે ત્રિકોણ મળે છે એ ત્રિકોણને આપણે છાંયાંકિત કરીએ. એનો મતલબ કે તમારે હાઇલાઇટ કરીને દર્શાવવાનો છે. તો આપણે દર્શાવી દઈએ એને. આપણે અહીંયા આગળ આ જે ત્રિકોણ બનતો હતો એ ત્રિકોણને હાઇલાઇટ કરી દીધેલો છે, દર્શાવી દીધેલો છે, છાંયાંકિત કરવાળો છે. હવે આ જે છે તમારો ભાગ નંબર 11 સ્વાધ્યાય 3.2નો ક્વેશ્ચન નંબર 7 જે છે એ પૂર્ણ. આની પછી નેક્સ્ટ જે છે એ આપણે ખૂબ જ જોરદાર આદેશની રીત કે જેનો આપણે અભ્યાસ કરવાનો છે ભાગ નંબર 12ની અંદર. ઓકે, તો ત્યાં સુધી આટલી તૈયારી કરીને રાખો. નેક્સ્ટ મળીએ આપણે ભાગ નંબર 12ની અંદર. ઓકે, આદેશની રીતની અંદર. ઓકે, થેન્ક યુ.